નમસ્કાર મિત્રો, મારી આ ચેનલ બાસ્કેટ ઓફ સ્ટોરી નોલેજમાં આપનું સ્વાગત છે। આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત। ગણેશ ચતુર્થી તિથિનો પ્રારંભ 30 ઓગસ્ટ 2022 ના બપોરે 3:33 થાય છે અને સમાપ્ત 31 ઓગસ્ટ 2022 ના બપોરે 3:22 થાય છે। જે લોકો ગણેશ ચતુર્થીના દિવસે ઉપવાસ કરે છે તેમણે તારીખ 31 ઓગસ્ટ 2022 ના દિવસે વ્રત કરવું। શુભ મુહૂર્ત છે 31 તારીખના સવારે 11 થી બપોરે 1:38 સુધી। તારીખ 31 ઓગસ્ટ 2022 ના રોજ રવિ યોગ પણ છે। આ યોગ સવારે 5:58 થી બપોરે 12:12 સુધી છે। આ યોગનું પણ ખૂબ જ સારું મહત્વ છે, એટલે બને તો આ યોગની અંદર ગણપતિજીનું સ્થાપન કરવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ અને રિદ્ધિ સિદ્ધિનો આગમન થાય છે। સવારે 6 વાગ્યાથી 7:30 સુધી લાભ ચોઘડિયું છે। ત્યારબાદ 7:30 થી 9 વાગ્યા સુધી અમૃત ચોઘડિયું છે। ત્યારબાદ 10:30 થી 12 વાગ્યા સુધી શુભ ચોઘડિયું છે। બપોરે 3 વાગે થી લઈને 4:30 સુધી ચલ ચોઘડિયું છે અને 4:30 થી 6 વાગ્યા સુધી લાભ ચોઘડિયું છે। આ દરેક ચોઘડિયામાં તમે તમારી અનુકૂળતા મુજબ ભગવાન ગણપતિની મૂર્તિનું સ્થાપન કરી શકો છો।